શું વાત છે રામ? મારો ઘૂંઘળ ઉઠાવતાની સાથે તમારો ચહેરો ઉદાસ કેમ થઈ ગયો? મારા ચહેરામાં એવું તે શું જોઈ ગયા કે જાણે વીજળી તૂટી પડી હોય એમ આવાક બનીને મારાથી દૂર ચાલ્યા ગયા? હું કઈ સમજી નથી શકતી રામ. આવા હજારો સવાલોની વણઝાર મારા મનમાં દોડી રહી છે, જેનો જવાબ મારી પાસે કઈ નથી, તો હું તને શું જવાબ આપું? હજી તો આપણે એકબીજાને મન ભરીને જોયા પણ નથી. ત્યાં તમને મારું મોઢું જોવું નથી ગમતું. એવો તમે શું ગુનો કર્યો છે મને કહેશો રામ? રામ,
भूर्भुवस्व तस्थवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात्। जय श्री कृष्ण बेटा। जय श्री कृष्ण बा। बेटा खूब सुखी रह छे। बापूजी आरती। हाँ बेटा। सुखी रहे बहु दीकरी। भाई रात आखी जागीने काढ़ी छे के शु? आ परणानी पहली रात नी वात तू आ भेरुबन ने नहीं के? केम आम सुनमुन बैठो छे? आ रात अने वात नो भेद मने नथी समझातो, तो हूँ तने हूँ समझाऊ। भेद? केवो भेद? मारी जिंदगी हारे बहु मोटी रमत रमाई गई छे। अरे मारी प्रीत नु पानेतर ओढ़ीने आमनारी मारी परणेतर ज बदलाई गई छे। परणेतर बदलाई गई छे? शू वात करे छे? आउ तो मोहनमुखी ना खुरडे मोबादार खुरडे क्यारे पण नहीं बनी सके। ए तो तारा बापूजी ना जिगरजान मित्र छे अने तुलसी एमनी एक नी एक दीकरी छे। तुलसी नी जगह कोनी साथे लग्न करावे? तो पछी कोण हती जेने मैं तुलसी समझी मारी प्रीत बनावी मारा हैया मा राखी एना सपना जोया? एलाय आंधळा छो के शू? देखातो नथी। अरे आ तो तुलसी छे। तुलसी? तुलसी तो तुम्हारे घर परणी ने बैठी छे। हूं तो तारा छु। तारा? पण हूं तो तने तुलसी समझो। तुलसी? पण तमे मने तुलसी कई रीते समझो? हां तारा, ए हूं तने कई रीते समझाऊ? अरे जे दिवसे तने मड्या ए दिवसे मैं तुलसी ने जोवा आव्या था। तने जोईने हूं पहली ज नजर मां तारा प्रेम मां पड़ी गयो। अने हां तारा, शाम साथे तने जोईने हूं तने तुलसी समझी बैठो अने लग्न नी हा पाड़ी दीधी। हां राम, मारी हालत पर तमारा जेवी छती। तमने जोया पछी हूँ तमने दिल दे बैठी हती। सूता जागता उठता बेसता बस तमारा समणा छोती हती। ने तो मैं अचानक एक दिवस तुलसी ने पैणी गया। तुलसी ने चोरी बंधाई अने तमारा लग्न नी शरणियों वागवा लागी। एज घड़ी थी मारा सपना नी चिता सड़गी हती। तारी साथे जिंदगी जीवाना ओरता अधूरा रह गया। मारा सपना रोड़ाई गया राम। मारा सपना रोड़ाई गया। ना तारा, ना तो तारा सपना रोड़ा है ना तो तारा औरता अधूरा रहे। अरे हूँ तो तने प्रेम करू छू अने कर तो रहीश। तुलसी तो मारी गैर समझ छे। हाँ राम, तू गम्मे इतलो प्रेम करे तो तारी परणेतर तो तुलसी ज कहवाई से ने? हूँ तो तारी रखात ज कहवाओ। ना ना राम, हूँ तारी रखात थईने मारा पवित्र प्रेम ने बदनाम करवा नथी मांगती। ना ना, हूँ तो तने प्रेम करू छू। राम, तू आ शू करी रह्यो छे? तने भान छे? नाखा, मने बधी खबर छे के हूँ शू करी रह्यो छू। आपणी गैरसमज थई छे एमां ओली बिचारी तुलसी भाभी नो शू वाक छे? तू एनु तो विचार कर। मारे कोई नो विचार नथी करवो, आ मारी जिंदगी नो सवाल छे। राम, तू आ संबंध राखीने पछताईश, तारे पछतावानो वारो आवशे। भले मारे पछतावानो वारो आवे। भले राम, तो तारी ने मारी दोस्ती आज थी पूरी। ये तुलसी ना लग्न थया तो भले थया, परंतु एना लग्न जीवन नी कांठ मा एक चिंगारी एवी नाखीश के ना लग्न जीवन नी कांठ पड़ी ने राख थई जशे। ज्यां न पहुंचे दानवो त्यां पहुंचे आ देवो। तुलसी तुलसी। अरे कहू छू श्यामना बापू,
હું એમ કહેતી હતી શ્યામડા બાપુ ક્યાં ખોવાયા છો તમે? હું જોઉં છું છેલ્લા 4-5 દીથી તમે અહીંયા છો છતાં નથી. એવું લાગે છે જાણે દીકરી વિના ઘર કેટલું સુનુસુનું થઈ ગયું છે. તમારી વાત તો સાચી છે, જાણે દીકરીને વડાવી એટલે એવું લાગે આખું ઘર ખાલી થઈ ગયું. કરીએ શું, કમી એટલી વાલી હોય દીકરી, પણ સાસરે તો વડાવી પડે કે નહીં? હા રાજી, વડાવ્યાને પણ માંડ 4-5 દી થયા છે, પણ એવું લાગે છે જાણે વર્ષો વીતી ગયા. તમારી વ્યાધિ હું સમજી શકું છું. આજ એને વડાવ્યા પછી તમે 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 નથી રહ્યા, પણ એ હાંભળો કહું છું, તમારા દુઃખ દર્દનો ઈલાજ મારી પાસે છે. હું અમારા દીકરાને અવઘડી મોકલું છું. જા બેટા, જા તું અત્યારે ને તેર તુલસીને ત્યાં જા ને એને તેડતો આવ. હા બાપુ. એલે ગગા. હા બા. હાલાલ ભાઈ હાલ, ફટાફટ હાલ આ કામ પરવરીને તમે જાઓ. હા હાલ ગગા હાલ. હાલો હાલો બેન ના ઘેર જઈએ. હાલો કહું છું. હવે તો રાજીને. હે રામ રામ મુખી બાપા. રામ રામ શ્યામભાઈ, રામ રામ. આવો આવો બેસો બેસો. આવો બેસો. અરે ગગાભાઈ આવ્યા છે ને. હાલ હાલ વાડીએ. અરે બેટા જો શ્યામભાઈ આવ્યા છે, ગગાભાઈ આવ્યા છે, બેસ બેસ, થોડી વાર પછી વાડીએ જજે. હા. અરે તુલસી બેટા, પાણી લાવતો મહેમાન માટે. શ્યામભાઈ ઘેર બધા મજામાં તો છે ને? ઘરે તો બધા જ મજામાં છે. અરે તુલસી ભાઈ, તું કેમ છે? મજામાં છું ભાઈ. હા હા. બા બાપુજી કેમ છે? બા બાપુજી મજામાં છે. આ રામ દેખાતા નથી, એ ક્યાં છે? અરે ભાઈ, આ રામે પોતાનું ઘર તો બાંધી દીધું, પણ એને બહારના મકાન જમીનમાંથી ક્યાં નવરાશ મળે છે? અરે ગગી, તું એ બધું પછી કર, પહેલા નિર્ણય લેવા ખેતરે જા, હમણાં ઢોરા ભૂખ્યા થશે. રાધાબેન, હાલો હાલો, હું તમને ક્યાં નહીં કહેતી હતી તો. અરે હાલો ગગી, તું ખેતરે જાય છે ને તો મહેમાન માટે થોડી કેરીઓ લેતી આવજે. અરે એના કરતા મહેમાનોને જ ખેતરે મોકલો ને, તો ખેતર પણ જોશે અને ત્યાં સુધી રસોઈ પણ થઈ જશે. એ વાત એ સાચી. સાચી વાત કરી હો. એ હાલો હાલો કેરીઓ ખાવા હાલો. હવે બોલ કેવી લાગી વાડી? અરે રાધા, તારી વાડી નહીં, હું તને જોવા ને તને મળવા આવ્યો છું. ના શ્યામ, તું મને નહીં, તુલસી ભાભીને જ તેડવા આવ્યો તો. મારી તો તને યાદ પણ નહીં આવતી હોય. અરે રાધા, તને યાદ કર્યા વગર એક પલ પણ જીવ્યો હો ને તો તારી સોગંદ છે બસ. હા શ્યામ, મેં પણ તારી યાદોમાં રાતો ને રાતો જાગીને કાઢી છે શ્યામ. મને પણ તારા સપના ખૂબ સતાવે છે. અરે તને મળવા તો મન મારું તડપી રહ્યું છે રાધા, અને આ દુઃખી મનને મનાવવા માટે તારા વિયોગને યાદમાં ચૂરી ચૂરીને તારા જ સપના જોઉં છું રાધા. વિયોગના નહીં શ્યામ, હવે તો તું આપણા મિલનના સપના જો. બાપુજી બાપુજી, અટુલજી બેન આવી ગયા. પણ આ આવે અટુલજી બેન. અરે આવી ગઈ મારી દીકરી. બા બાપુજી, ક્ષેમ કુશળ તો છે ને? તારે સાસરે બધા મજામાં? હા બા, બધા મજામાં છે. હે દીકરા. હા. તારી આંખમાં આંસુ? હા. ના ના, આ તો બહુ દિવસ પછી તમને જોયા ને એટલે સુખના આંસુ છલકાઈ ગયા, બાકી કઈ નથી. હા દીકરી, સાસરે મજામાં હોય ને એથી વધારે માવતર ને કાઈ ન જોય. હા બેટા. હા જ કહું. અરે રત્નામુખીને આ દુઃખ તો હું દુઃખનો પડસાયો ન પડે કા દીકરી? હા બાપુજી, વડલા જેવી છાયા હોય ત્યાં દુઃખનો પડછાયો ક્યાંથી હોય? અરે મને મારા ભાઈબંધ પર પૂરેપૂરો ભરોસો છે. 5 ગામમાં પૂછાય એવું ખોરડું છે આ મુખીનું. એમને આ દીકરી દેવાથી તો સમાજમાં આપણા માન મર્દબા વધી જતા હોય, તો પછી દીકરી માટે હું દુઃખ હોય ખરું ને? આવો બાપુ, ચા તો મોટા મોટા મકાનો અને વાલીઓ અને મોટી મોટી કેલીઓ પાકી પાકી અમે તો કઈ કઈ બધા પલી થયો બાપુ. હવે ભૂખડી બારસ ખાવાની વાતો બંધ કરીશ તું, અને અહીંયા જ ઊભી રાખીશ તું મારી દીકરીને. હાલો હાલો, હવે હાલો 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 યાર. મને મારી આંખો પર વિશ્વાસ નથી થતો રામ,
કે હું તારી બાહોમાં છું. ને જીવન પર વિશ્વાસ રાખજે તારા, કે તું મારી બાહોમાં રહીશ. પણ તુલસીની યાદ આવતા જ મારો વિશ્વાસ ડગી જાય છે રામ, કે એ તારી પરણીતર થઈને તારા ઘેર બેઠી છે. અરે મીઠી મત જેવી આપણી પ્રેમની વાતોમાં એનું નામ લઈને કડવા શા માટે ઉમેરે છે? એ આપણા પ્રીતનો ભાગ તો પડાવે છે ને. અહીંયાથી જુદો પડી તું જવાનો તો ત્યાં જ ને. મારા પર વિશ્વાસ રાખ, એ મારી પાસે હોવા છતાંય હું એનાથી ઘણો દૂર છું. હું તારો જ છું અને તારો જ રહીશ.
ભલે, કાલે આપણે ફરી મળશું, હું તારી વાત જોઈશ. લગાગા, હવે તારી જિંદગી કાઈ નથી રહી, આ બબ્બે બહેરે માંડો ના આગા કોઈ ના પાછળ કોઈ ધોબીનો કૂતરો ની ઘરનો ની ઘાટનો આના કરતા જીવન ટૂંકાવી દઉં, હવે જીવીને શું કામ છે? તું બહુ ઊંડો છે. અલે આમ કુવે પડવા ક્યાં જાય છે? હા એલા, તને ખબર નથી આ તારું જે અવગતિએ જશે એવું તું હું બેનું કે તારે આમ કુવો પૂરવાનો વારો આવ્યો? હવે જવા દે ને, મારા જીવનમાં કઈ બાકી જ નથી રહ્યું. ના રહ્યું કોઈ મારી પાછળ, ના રહ્યું કોઈ આગળ, આ બાબે બહેરે વાડો. એમ વાત છે, આપણે બે હમ દુખિયા. જો ચિંતા ન કર, મને કોઈ લેતું નથી, તને કોઈ દેતું નથી. સાચી વાત કરી હો, અહીંયા કઈ ગોઠવાયો એવું લાગે છે. હા પણ આખી વાતમાં તમારું નામ હું? હિમે એવું છે ને, મારું નામ ગગો. એમ? અને હું? અને તારું નામ તો કે? શું? મોંગી. મોકી. એ ગગા, ગગા હાસુકા કેને આલી? હાસુકા આલી કેને પડે? આ તારો નામ ભાવડી નેતા, તારો નામ ભાવડી નેતા મને ગઈ આ તો જાજુ. અને મારા દિલમાં, મારા દિલમાં ડગ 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 તો હવા માંડે આલી મોકી. પણ એ ગગા, તને કઈ થાય છે? અલીએ મોગી, મને ગલ ગલિયા થવા માંડ્યા. એક કામ કર ને મોગી, આ તારા ગલ ગલિયા અને આ મારા ગલ ગલિયા, આપણા બંનેના ગલ ગલિયા ભેગા કરી દઈએ. હાલ ને મોગી, એ હાલ ને મોગી, આજે ઘૂંટણું બોલાવી દઉં. હો રામ, રામ મને સમજાતું નથી કે હું કયા ગુનાની સજા ભોગવી રહી છું. દુનિયાની નજરે તો હું તમારી પરણેતર છું, પણ હજુ સુધી તમે મારો સ્વીકાર નથી કર્યો. તો શું તમારે મુખી ખાનદાનના ઘોડાની વહુ થઈને જ રહેવાનું? મેં તને કહ્યું ને કે વખત આવે તને બધું સમજાઈ જાહે. એ વખતની રાહ જોવાની ધીરજ મારામાં ખૂટતી જાય છે રામ. હું 100 દુઃખ સહી લઈશ, પણ મારા કારણે તમે દુઃખી થાવ છો એ મારાથી નથી જીરવાતું. મારું મોઢું જોયા પછી પરણાની પહેલી રાત્રે જ તમે મારાથી મોં ફેરવી લીધું. કેમ રામ, શું હું રૂપાળી નથી કે પછી હું તમને ગમતી નથી? બોલો રામ, બોલો. હું તને કેવી રીતે સમજાવું? મેં તને પહેલા જોયો હોત તો મારા દિલમાં તારી માટે જગ્યા હોત, પણ આજે તો વાત જ કઈ જુદી છે. હું જેને તુલસી સમજુ છું ને એ તું નથી, હું જેને પ્રેમ કરું છું ને એ તું નથી. બોલો રામ, બોલો. જો તમે મને દુઃખ નહીં કહો તો એ દુઃખની દવા શોધવા હું ક્યાં જઈશ? અને આમ
બેધારી જિંદગી ક્યાં સુધી જીવ્યા કરશું રામ? કદાચ જીવ્યે ત્યાં સુધી. અને હવે મારું જીવ ખાવાનું બંધ કર, નહીં તો હું બહાર જતો રહીશ. ના રામ, તમારે ક્યાંય જવાની જરૂર નથી. તમારી આંખોમાં આંસુ કેમ? ના ના, એવી કોઈ વાત નથી. ના ના ભાભી, તમે જરૂર કંઈક છુપાવો છો. ના ના રાધાબેન, એવી કોઈ વાત નથી. આ તો જરા મા બાપુજીની યાદ આવી ગઈ હતી ને, એટલે આંખ ભરાઈ આવી. બાકી મને અહીંયા શેનું દુઃખ? સ્વર્ગ જેવું સાસરું મળ્યું છે અને બેન જેવી નણંદ મળી છે, તો મને શેનું દુઃખ હોય? ખરેખર ભાભી, તમારા આવ્યા પછી આગર ખુશીઓથી ભરાઈ ગયું છે. તમારા બધાની ખુશીમાં જ મારી ખુશી છે. બાકી મને અહીંયા શેની તકલીફ હોય? અચ્છા ભાભી, હું જાઉં છું બહાર, તમારી રાહ જોવાય છે. જલ્દી તૈયાર થઈને નીચે આવી જાઓ. હમણાં જ આવું છું. અરે મારો જીવ જોખમમાં મૂકીને મેં તારી આબરૂ બચાવી, એનો તેમણે આ બદલો આપ્યો કે મારી જ બેનના સંસારમાં આંખ ચાપી? મને આ ઘડીની ખબર હોત ને કે તું નારી નહીં પણ ઝેરીલી નાગણ છે નાગણ, તો હું તને ક્યારેય ન બચાવત. શામ, બોલવાનું ભાન રાખ. અરે ભાન તો તમે ભૂલ્યા છો. આ પરનારીની પ્રીતમાં શું ખામી છે મારી બેનમાં? એ પવિત્ર ગંગાના નીર છોડીના ગટરના નીર પીવો છો ગટરના? શામ, કાન ખોલીને સાંભળી લે. પરનારી તારા નહીં, ભૂલથી પરણેતર થઈને મારા ઘરમાં બેઠેલી તારી બેન તુલસી છે. તુલસી? ભૂલ? કેવી ભૂલ? અરે જે ઘડીએ તે અને મેં તારાની આબરૂ બચાવીને એ ઘડીએ હું તારી બેન તુલસીને જોવા આવ્યો હતો. અરે જાતા જાતા તારાએ તને ભાઈ કહીને બોલાવ્યો ને, અને હું એને તારી બેન તુલસી સમજી બેઠો અને એના પ્રેમમાં પાગલ થઈ ગયો અને મારા બાપુને લગ્નની મેં હા પાડી દીધી. અરે રામ, બનવા કાળે તો જે બનવાનું હતું ને એ બની ગયું, પણ એમાં બિચારી મારી ભોળી નિર્દોષ બેનનો શું આંક છે? એની જિંદગીનો તો વિચાર કરો. મારી જિંદગી પર તારાનો અધિકાર છે. તારા મારો પહેલો ને છેલ્લો પ્રેમ છે, અને પ્રેમ ફક્ત જીવનમાં એક જ વખત થાય છે. તારી બેન માટે મારા જીવનમાં કોઈ જગ્યા નથી. પ્રેમથી પણ વધારે પરણેતરની પ્રીત હોય છે, અને પરનારીની પ્રીત તો હંમેશા દગો કરે છે. રામકુમાર, ચોરીથી ચિતા સુધી એ પરણેતર હાથ દે છે. પાછા વળી જાઓ રામકુમાર, પાછા વળી જાઓ. અને પરનારીની પ્રીતો હંમેશા બાળીને રાખ કરી દે છે, અને તમને પણ બાળીને રાખ કરી દેશે. એટલે જ કહું છું રામકુમાર, પાછા વળી જાઓ પાછા. એ ક્યારે નહીં બને. આ પોટલીના વજન પર તો દુનિયા વજન કરે છે, આના જેવું એક કે વજન નહીં હો. અલે ગોલકીના અટાણુંથી ક્યાં ગુડાળો તો હે? અરે બાપુ, હું તો તારા અને રામની પ્રેમ લીલા જોવા રોકાણો હતો. શું કીધો? તારા અને રામની પ્રેમ લીલા? હા, એ પરણેલો મારો બેટો પારકી સ્ત્રી હારે પ્રેમ લીલા રમે છે? કાંઈ વાંધો નહીં, એની પ્રેમ લીલાને પાપ લીલામાં બદલી અને તુલસીના જીવનમાં જો આગ ન ચાંપુ ને, તો મારું નામ પણ દેવો નહીં. જ્યાં ન પહોંચે દાનવો, ત્યાં પહોંચ્યો દેવો.
લે આ તો આની પણ વાસ નથી, આ જરૂર કોઈ આવતી લાગે છે. અરે આ આવી જુઓ બાપુ, હાલતી હાલતી લાટ શરમ ને નેવે મૂકી દે. કેમ ચમક છલ્લો, ક્યાં રાસ લીલા રમી આવ્યા? અરે કહું છું, અમને પણ રાસ રમતા આવડે છે, કોક દી અમને પણ મોકો આપો. દેવાનો ઉપયોગ કરવાનો મારો મોકો છે, દેવ સાથે હશે તો મારું કામ સરળ બની જશે. હું વિચારે બાપુ બાપુ, ગંગા ક્યાં ઉલટી ભાઈ? આવો, આ મને કઈ સમજાતું નથી હો. કાળ દેવાને બદલે હસી ન ગઈ હો. બાપુ જો હસી તો ફસી. બાપુ દાળમાં કઈ કાળું લાગે છે? હવે દાળ કાળી હોય કે ધોળી, આપણને તો રાણીના હાથની દાળ પહેલી ધાર હારે હજમ કરવાની ટેવ છે હો. અરે આજે તો જલસો પડી ગયો, જલસો લાવ બીજી પોટી, લાવ પહેલી ધાર ની. આ રામને કોણ સમજાવે કે પરનારીની પ્રીતમાં એક સાથે ચાર જિંદગી પડીને રાખ થઈ જશે. એમની પરણેતરની પ્રીતની હારે હારે મારી અને રાધાની પ્રીત પણ ભરખાઈ જશે. શ્યામભાઈ, રાધાના વિચાર આવે છે? અરે ના ગાગા ના, તુલસીબેનના. તુલસીબેનના તો માથે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. શું વાત કરો છો? હા, રામ છે ને એ તુલસી નહીં પણ કોક પારકી છોકરીના પ્રેમમાં પાગલ થઈ ગયા છે. હા બા હા, એ રામકુમારને તો મેં મારી સક્કી આંખે જોયા છે બીજી કોઈ છોકરી સાથે પ્રેમ લીલા કરતા. મેં એમને બહુ સમજાવવાની કોશિશ કરી પણ મને રામે કહી દીધું કે આ પારકી છોકરી છે ને એ જ એમના જીવનમાં છે અને આપણી તુલસી માટે તો એમના જીવનમાં કોઈ જગ્યા જ નથી. હકીકત હોય તો આ વાતને મુખીને જાણ નહીં હોય. સાચું કહું છું, તમે એક કામ કરો, તમે જામને જુઓ તો ખરા કે સાચી હકીકત શું છે. પગલું તો નહીં ભરી બેન, મારે ખબર કાઢવી જ પડશે. હું જઈને આવું છું શારદા. લો લઈ લો, માતાજીનો પ્રસાદ છે. તારા હાથે તો અમૃત આપે ને તોય ઝેર જેવું લાગે. મારા એવા અહોભાગ્ય ક્યાંથી કે હું તમને મારા હાથે અમૃત આપી શકું? એવા સપના જોતી હોય તો જોતી નહીં, કારણ કે મારી જિંદગીમાં તારું કોઈ સ્થાન નથી. અગ્નિની સાક્ષીએ ચાર ફેરા ફરીને લાવ્યા છો, મારી સેથીમાં સિંદૂર પૂર્યું છે લોકોની સામે. તો મીટાવી દે એ સિંદૂરને, જેના પર તારો કોઈ હક નથી. તો પછી કોનો હક છે અને કેમ આમ બોલો છો તમે? સુખી તો સને? હા બાપુ, હું ખૂબ સુખી છું. મને આ ઘરમાં શેનું દુઃખ હોય? હું ખૂબ સુખી છું બાપુ. તારી રોઈ રોઈને હુજી ગયેલી આંખો કહે છે કે તું કેટલી સુખી છે. શું વાત છે વેવાઈ? હું તમને નહીં કહી શકું. મારા ભેરુને બોલાવો, મારે એની હારે વાત કરવી છે.
એ તો જાત્રાએ ગયા છે. જાત્રાએ? હા, એટલે જે વાત હોય મને કહો. શું વાત છે? કેવી રીતે કહું તમને કે તઝીબ નથી પડતી? એમને કેતા જીબ ન ઉપડતી હોય તો વાત હું જ કરું છું. વાત જાણે એમ છે બા કે આજ સુધી તુલસીનો મેં પત્ની તરીકે સ્વીકાર કર્યો જ નથી. હું કોઈ બીજી છોકરીને પ્રેમ કરું છું. જો તો પછી એવું જ હતું તો મારી દીકરીનું જીવતર હા માટે બગડ? અરે જીવતર તો મારું બગડ્યું છે. મારી એક ભૂલના કારણે મેં એને તમારા દીકરાએ એક છોકરીની આબરૂ બચાવી હતી. જતા જતા એ છોકરી તમારા દીકરાને ભાઈ કહેતી ગઈ અને હું એને તુલસી સમજી બેઠો અને એ મારા મનમાં વસી ગઈ અને હું તમારા જ ગામના પાદરેથી પાછો વળીને મારા બાપુને લગ્નની હા પાડી બેઠો. તો શું ભાભી, લગ્ન પહેલા તમે અને મારા ભાઈ મળ્યા જ નથી? તો પછી બેટા? બસ બા, હું જે છોકરીને દિલ દઈ બેઠો છું એને લગ્નનું વચન પણ આપી ચૂક્યો છું. અરે દીકરા, જરા વિચાર તો કર. અરે જે છોકરી પરણેલા પુરુષ સાથે પ્રેમ કરે એનો શો ભરોસો કે તારી સાથે જીવન વિતાવશે? અરે આ તુલસીના સંસ્કાર, એની ખાનદાની તો જો. અરે આજ આટલું વિતવા છતાંય એને આ વાતનો અણસાર સુદ્ધા અમને નથી આવવા દીધો. તું કદાચ જે છોકરીને પ્રેમ કરતો હોઈશ તે છોકરી તારા પ્રેમને લાયક હશે, પણ તુલસીના પડછાયામાં ઉભા રહેવાની એ છોકરીની લાયકાત નહીં હોય. પણ મારો નિર્ણય અફર છે. લગ્ન તો હું એની સાથે જ કરીશ જેને હું પ્રેમ કરું છું. બસ બસ, બહુ થયું બેટા. આ ઘરમાં ભલે તારા માટે જગ્યા ન હોય, પણ તારો બાપ હજી જીવે છે. હાલ હાલ મારી હારે હાલ. ના બાપુ, તમારું ઘર હવે મારા માટે પારકું છે અને આ ઘર મારું પોતાનું. કુદરતે દીકરીનો અવતાર પહેલેથી જ બે ભાગમાં વેચ્યો છે. પરણ્યા પહેલા મૈયાની આબરૂ સાચવવાની અને પરણ્યા પછી સાસરિયાની. દીકરી બાપ પાસે માંગે છે તો એટલું જ કે મારા મર્યા પછી મૈયાની ચૂંદડી લઈ આવજો. ભાભી, ભાભી. ના ના ભાભી, તમે રડો નહીં, બધું સારું થઈ જશે. અને હા, રામભાઈએ તમારો સ્વીકાર નથી કર્યો, આ વાત તમે મને કેમ ન કરી? આ વાત હું તમને બધાને કરીને કોઈને દુખી કરવા નથી માંગતી. ચિંતા નહીં કરો ભાભી, બાપુ આવી જશે ને એ જ રસ્તો કાઢશે. ચિંતા નહીં કરો ભાભી, બધું સારું થઈ જશે, તમે રડો નહીં. આવ દેવા, આવ. દેવલો કહેતો તો કે તું મને અહીં એકાંતમાં મળવા માંગે છે, એ વાત હાસી? હા, મારે તારું કામ જ એવું હતું કે મારે તને આવી એકાંત જગ્યામાં મળવા બોલાવવો પડ્યો. આહા, આજે તો ફૂલની સુગંધ જ કઈ ઓર છે. એટલે તે મારી લાગણી વાળી વાત માની લીધી કા? હા દેવા, તારે મારું એક કામ કરવાનું છે, કરીશ? કામ દામ અને દંડ તણે ભેગા છે કા? અરે હવે તો તું મારા રુદિયાની રાણી બની ગઈ. તું બોલે કરું, બોલ, હું કરવાનું છે. તો સાંભળ દેવા, અરે માની ગયા હો, હું ભેજું છે તારું. હો એ તારા, તારી ને મારી જોડી જામ હે. આ તારું નામ તારા, તું ભલ ભલા ને દિવે તારા દેખાડી દે ને હું દેવો.
અરે જ્યાં ના પહોંચે દાનવો ત્યાં પહોંચ્યા દેવો. મારું ટાવર સેટ કર્યું હતું અને મારું ટાવર તોડી નાખ્યું છે. બુદ્ધિ જેવું છે કે નહીં? કઈ બુદ્ધિ નો તો આપણામાં ભંગાર ભર્યો છે. ભંગાર નહીં, ભંડાર જેવું હોય. એ ઘણી વાર છે ને અમારે બુદ્ધિ ઓવરફ્લો થઈ જાય ને તો અમે ગટરમાં રેડી દઈએ. લગન વખત છૂટી જાય તો ક્યાં જવા દઈએ? હે ભગવાન, આનું હું કરવું? આ હું બોલે છે, મને કઈ સમજાતું જ નથી. એ ગગા, એક વાત કહું, મારા બાપાની બુદ્ધિ એટલી મોટી, એટલી મોટી મને બુદ્ધિ દીધી હતી. શું વાત કરે છે? હા, અને મારા બાપાની હું વાત કરું એ? મારા બાપાનો તો એટલો મોટો, એટલો મોટો, એટલો મોટો કે બારોટીઓ અલી પણ શું એટો કે ખાટલો. કેમ નારાજ છે? આજકાલ તને મને મળવામાં બહુ મોડું થાય છે કેમ? કે પેલી તુલસી પર તો પ્રેમ નથી ઉભરાયો ને? પ્રેમ? અરે મેં તો ખુલ્લે આમ એના બાપુની સામે મારા ઘરના લોકોની હાજરીમાં આપણા પ્રેમનો ખુલાસો કરી દીધો છે. તો શું તારા બાપુ જાત્રાએથી પાછા આવી ગયા? ના. તને શું લાગે છે કે તારા બાપુ આપણા પ્રેમનો સ્વીકાર કરશે ખરો? અને નહીં કરે તો? તો તારા માટે હું એ ઘર છોડી દઈશ. આપણે નવી જિંદગી શરૂ કરીશું. સાચી? હા. બોલ મારી લાડકવાઈ બેના, શું આપું તને? સાચું કહું ભાઈ, આજે મારે બીજું કંઈ જ નથી જોઈતું. પણ ભાભીને એને ભાઈને ત્યાં રાખડી બાંધવા જવા દઉં ભાઈ. અરે એને જવું હોય તો કાયમ માટે જાય, અહીં કોણ રોકવા બેઠું છે? ભાઈ, તમારી ગેરસમજથી એમાં એનો શું વાંક છે? કેટલા સપના લઈને આવી હતી આપણે ઘેર. તમે એ તો વિચારો કે શું વીતતી હશે એના પર, કેટલી દુઃખી હશે. એ દુઃખી હોય કે સુખી એની મને ખબર નથી. બેટા, તુલસી તો આપણા આજ્ઞાની લક્ષ્મી થઈને આવી છે. દીકરા, શા માટે આમ હર્ષેલે છે બેટા? અરે એ તો આપણા ખોરડાની આબરૂ છે, આબરૂ. વિચાર કર બેટા, પાછો વળી જા અને તુલસીને અપનાવી લે. દીકરા, અપનાવી લે. અરે બા, રોજ રોજ તમારી આ વાતો મારે સાંભળવી નથી. તુલસી માટે મારા જીવનમાં કોઈ જગ્યા નથી. અરે ભાઈ, જેમ હું તમારી બેન છું એમ ભાભી પણ કોઈકની બેન છે. અને હા ભાઈ, બાપુ આવશે ને તો એમને પણ આ વાતનો ઘણો આઘાત લાગશે. ભાઈ, હું કોઈની કાઈ પણ વાત સાંભળવા નથી માંગતો. મારે જવું છે, મારે મોડું થાય છે. બેટા, અરે બેટા, મારી વાત તો સાંભળ. હે ભગવાન, આ શું થવા બેઠું છે? આખું ઘર વેર વિખેર થઈ ગયું છે. ઈશ્વર, તો જ કઈક રસ્તો કાઢજે આમાંથી.
શ્યામ, આ ઉદાસ કેમ છે? શું વિચારે છે તું? રાધા, હું એ જ વિચારું છું કે આપણા હસતા રમતા બે પરિવાર ઉપર કોકની નજર લાગી ગઈ છે, અને મને તો તુલસીની ચિંતા થાય છે કે એ બિચારી પર અત્યારે શું વીતતી હશે. અરે શ્યામ, તો તુલસીની ચિંતા નહીં કર. તુલસી મારી ભાભી નહીં પણ ભાભીના રૂપમાં બેન થઈને આવી છે. હવે તો બધો આધાર મુખી બાપા પર છે. એમની ઇજ્જત અને શાખને દાગ લાગે ને એ પેલા રામ સમજી જાય ને તો ઘણું સારું છે. હા શ્યામ, બાપુને આવી જવા દે. બાપુ આવી જશે ને એટલે બધું શાંત થઈ જશે, તો ચિંતા નહીં કર. રત્નામુખીની હાથ પેઢીમાં ઘરમાં પરણેતર વહુ ઉભી હોય અને બીજી કોઈ પારકીને રખાત બનાવીને લાવે ને, એ ક્યારે બન્યું નથી અને બનશે પણ નહીં. હું એક કરીશ, એને રખાત તરીકે નહીં પણ એને મારી પરણેતર બનાવીને મારા ઘરમાં લાવવા માંગુ છું. રામ, તુલસી વહુના ઘરમાં હોવા છતાં કાન ખોલીને સાંભળી લે રામ, છૂટા છેડા ફારગતિ આ રત્નામુખીના ખાનદાનમાં ક્યારેય બન્યા નથી અને બનશે પણ નહીં. ભૂલી જાય છોકરીને અને તુલસીનો પત્ની તરીકે સ્વીકાર કર. એ ક્યારે નહીં બને બાપુ. અરે હું જેને ચાહતો નથી એની હારે કેવી રીતે જિંદગી જીવી લઉં, અને જેને હું પ્રેમ કરું છું એના વગર હું જીવી શકું એમ નથી. ભૂલે છે દીકરા, હીરા જડેલી મોજડી ગમે તેટલી કિંમતી હોય પણ એને પગમાં જ પહેરાય, માથે ન ચડાવાય રામ. અરે આ રત્નામુખીની આબરૂનો તો વિચાર કર. મારે મન તમારી આબરૂ કરતા મારો પ્રેમ વધારે મહાન છે. નાલાયક, મને મારો જવાબ મળી ગયો. તમને તમારા દીકરાની જિંદગીની નહીં તમારી આબરૂની પડી છે, અને મને મારી પ્રીતની પડી છે. ભલે, તો તમે તમારી જૂઠી આબરૂને જાળવો અને હું મારી પ્રીતને જાળવું છું. દીકરા. નહીં સવિતા. જવા દે રે, જવા દે. અરે આવા દીકરા હોય તો ઈશું અને ના હોય તો ઈશું. આબરૂ વગરની જિંદગી ધૂળ બરાબર છે સવિતા. રત્નામુખી, રત્નામુખી જીવતે જીવ મરી ગયો સવિતા, મરી ગયો. રામ, તારા સપના મને બહુ સતાવી રહ્યા છે. મારું હૈયું હવે તારા વગર માનતું નથી. તારા વગર મારું તલોડું બહુ તડપે છે. જેવી રીતે એક માછલી પાણી વગર તડપે છે એવી જ રીતે હું પણ તારા વગર તડપી રહ્યો છું. પણ હવે સમય આવી ગયો છે. હું પણ તને મળવા માટે ઝંખું છું, તને પામવા માટે ખૂબ તડપું છું. રામ, આપણા એ મેળાપનો દિવસ ક્યારે આવશે? એ સમય આવી ગયો છે. તારા માટે હું ઘરબાર બધું છોડીને આવ્યો છું. તું સાચે મારા માટે ઘરબાર છોડીને આવ્યો છે? હા તારા, આપણે હવે નવી જિંદગી શરૂ કરીશું. હસવાની વાત નથી તારા, ખરેખર હું તારા માટે ઘરબાર બધું છોડીને આવ્યો છું, અને હવે આપણને ક્યારે કોઈ જુદા નહીં કરી શકે. તારા, તારા, પણ ધન તૂટ
થઈ ગઈ જા હવે મુડિયા બારેવા એ મારા મુડિયા બારેવા આ તો દેવાના માંજો ઓ ઓ ઓ રામ રામ મોહનભાઈ તમે હવે હું બાકી રહી ગયું છું કે તમે આવ્યા છો અહીંયા હા શું બોલો છો તમે શું બાકી રહી ગયું છે એટલે જડે ન થા વેવાઈ વેવાઈ અરે અરે વેવાઈ તો હજી હમણાં બને આપણે આપણે તો જૂના મિત્ર મરી ગયો તમારો મિત્ર મોહન મોહન જરા ટાડો પર ભાઈ હું તને મળવા આવ્યો છું મળવા કે પછી મારવા દીકરીનો બાપ સુને બીજું કરીએ હું આખું નહીં મોહન નહીં આ તારા ભાઈબંધ ઉપર ભરોસો રાખ હું જાણું છું કે મારા કપાતર દીકરાએ જે કઈ કર્યું છે સારું નથી કર્યું પણ શું કરું આ બધું મારી ગેરહાજરીમાં બની ગયું ભાઈ હું જાણું છું કે મારા દીકરાએ તારી દીકરીનું જીવતર રોળી રાખ્યું છે કુમળા ફૂલને મેં બહુ જતનથી ઉછેર્યું છે તમારા હાથમાં મૂક્યું ત્યારે એવો વિશ્વાસ હતો મને કે તમે એને દીકરીની જેમ રાખશો વહુની જેમ નહીં ભાઈ તો રાહી તો રક્ષક જ ભક્ષક બની ગયો મોહન નહીં મારા ભાઈ નહીં મેં તુલસીને ક્યારેય મારા ઘરની વહુ નથી માની હંમેશા એને મારી દીકરીની જેમ જ રાખી છે પણ મોહન જે કઈ બની ગયું ને એ મારી ગેરહાજરીમાં બન્યું છે અરે એટલા માટે તો હું તને મળવા આવ્યો છું ભાઈ કે આપણે ભેળા મળીને સમજી વિચારીને આનો કઈ રસ્તો કાઢીએ પણ મોહન મારા ભેરુબન એક વાત તો વિશ્વાસ રાખજે કે તારી ફૂલ જેવી દીકરીને ક્યારેય કરબાવા નહીં દઉં જ્યાં ન પહોંચે દાનવો ત્યાં પહોંચે આ દેવો આજે પોટલી નથી પીધી તારો હિસાબ ચૂકતે કર્યા પછી જ પોટલી પીશ જલસો કરીશ જલસો હિસાબ જ બરોબર કરવો હોય દેવા તો મરદ હોય તો મને એક વાર છોડી નજો સોળવા સૂટવાની વાત ભૂલી જાજે હો દેવાના સકંજામાં આવ્યા પછી હવે તો તારી અર્થી જ ઉઠશે એ તો સમાજ બતાવશે દેવા કે કોની અર્થી ઉઠશે અરે મારા જેવા સિંહનો શિકાર કરવો એ તારા જેવા શાળિયાનું કામ નથી એટલો મારો કે આ તારા નો તો શું તુલસી નો પણ ના રહે અરે તું કે કરું મારો એને
મર્દા કોઈ દે ઉઠતા નથી, હવે તો એની અહીંથી અર્થી જ ઉઠે. દેવા, અર્થી તો હવે તારી ઉઠશે. તારા, તું અહીંયા? તારા પતિને પતાવી દેવા માટે જ મેં આ દેવા સાથે મળીને કાવતરું રચ્યું હતું. હવે તો જ્યારે તારો પતિ મરશે ત્યારે જ મારા દિલને શાંતિ મળશે. તારા, તને તો શરમ આવી જોઈએ. અરે અરે, મારા પતિ તારા માટે ઘર બાર માવતર પત્નીને છોડી તો એને મારવા બેઠી છું. પણ તારા જેવી સંખણીઓના કારણે સતીઓના સિંદૂર ક્યારે ભૂસાયા નથી અને ભૂસાશે પણ નહીં. ભૂસાશે પણ નહીં. રામ, રામ ઉઠો. મારો રામ ઉઠશે અને જ્યારે ઉઠશે ને ત્યારે તમને લોકોને ભાગવા માટે ભો પણ ભારે પડશે. અરે ઉભી થા પતિવ્રતા, ઉભી થા કહું છું, ઉઠ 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 કહું છું, ઉભી થા. દેવાને છોડીને રામની પૂજા કરતી હતી કેમ? અરે આ તારો રામ તો તને રામ રામ કરી અને આ તારાની પાછળ જતો રહ્યો તો અને કયા અભિમાનથી આટલું બધું બોલે છે? એ તો તને પોતાની પત્ની જ નથી ગણતો. અરે પતિ પતિના પ્રેમને તમે લોકો શું જાણો? મારો રામ ઉઠશે, મારા પ્રેમના કારણે મારો રામ ઉઠશે અને તમને ભાગતા પણ નહીં આવડે. તો હવે હું પણ જોઉં છું કે કઈ રીતે ઉઠે છે. કોઈ ના હોય તો મોટી પતિ. દેવા, તને ખબર નહીં હોય હજી તુલસીનો ભાઈ શ્યામ જીવે છે. જે હાથ તે તુલસી પર ઉગામ્યો છે ને, એ હાથના હું ટુકડે ટુકડા કરી નાખીશ દેવા. અરે પહેલા તો તારા ટુકડા થઈ જશે. અલે એ જોઈશું રહ્યા છો, બરાબર ધોવાને મારીને બાંધી દો ત્યાં. આ તારો પતિ તો પતી ગયો અને આ તારો ભાઈ પણ બંધાઈ ગયો, હવે તને કોણ બચાવશે? એટલે તમે બંને ભાઈ બંધો હારે આવ્યા છો કા? દુનિયા હાચું જ કે છે. અરે કાળોતરા નાગના હાપોલા હોય ને, એ ક્યારે અમૃત નો ઓકે? કોણ કોના પર ઝેર ઓકે છે એ તો તમને તારા કે છે. એ તારા કે તો તું છે તારા એમ ને? અરે તું તો શ્રીના નામે કલંક છો કલંક. તમારી દીકરીનો જીવ તો ઉડી જાય કુતે. અરે કલંક તો તું છે મોહનમુખી, તે જ મારા મા બાપને મારીને મારા ખાનદાનને ખતમ કરી નાખ્યું. તું મેં તારા મા બાપને માર્યા? હવે હું તો ઓળખતો પણ ન. અરે કોણ છે તારા મા બાપ? હું ગંગામાં અને રામજી ભાઈની દીકરી આ તારા. મહારાજ માવતરના મારતલ તારી જ હારે બદલો લેવા માટે આ તારી દીકરીના પતિને મેં જ મારી પ્રેમ જાળમાં ફસાવ્યો હતો. દેવા, ખતમ કરી નાખા ના આખા ખાનદાનને. નહીં દેવા,
એ ગંગા, આ તારું સુંદર રૂપ તડકામાં બાળવા માટે નથી, આમ જેવાની તરસ છીપાવવા માટે છે. સંભાળીને બોલ હમત. અરે તને જોયા પછી હું મારી જાતને નથી અંબાડી શકતો, તો મોઢું ક્યાંથી અંબાડું? બસ એક જ વાર, એક જ વાર ગંગા, કોઈને ખબર નહીં પડે, એક જ વાર, સાચું કહું છું. બસ મારી વાત સાંભળો ગંગા, મારી વાત માની લે ગંગા. નહીં ગંગા, રેવા દે ગંગા, રેવા દે ગંગા, રેવા દે ગંગા. અરે નિર્દોષ માણસ નો જીવ લઈ લીધો તે રાઘવ, અરે જો આ બધું કરી ગયો રાજી. આ જ વાત સાચી છે, એ હમત એટલે દેવાનો બાપ, જેની સાથે મળીને તું બરબાદ કરવા નીકળી છે મુખીના દીકરાને. તારા આ આ બધા જૂઠું બોલે છે, આ બધા જૂઠા છે. તો પૂછ તારા એને કે એનો બાપ ક્યાં છે. અરે એનો બાપ તો હજી સીતાપુરી જેલમાં સબડે છે. દીકરી હું દીકરી, તમારા ખાનદાન પર આટ આટલે જુલમ કરવા છતાં તમે આજે મને દીકરી કહીને બોલાવી, ખરેખર આજે મને તમારામાં મારા બાપુ દેખાય છે. Oh, my God.
राम बापू तुलसी मने माफ करी दे, हूँ तारो गुनेगार छू, हूँ तने न समझी सक्यो। नहीं राम, आओ भूली ने मने पाप मा नहीं नाखो, पाप मा नहीं नाखो। पाप तो मैं करू छे, तू मारी परणेतर होवा छता पर नारी साथे प्रीत करी मैं तने खूब दुखी करी, पर मने आजे समझाई गयू छे के परणेतर नी प्रीत नी तोले बीजी कोई प्रीत नो आवे। तारा, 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 आशु थाई गयो, तारा, बेन, तुलसी, बेन, मैं छे तारी साथी करियो छे એનો આજ બદલો છે તારા મારા અપરાધને એક નાની બેન સમજીને માફ કરી દેજે બેન નહીં નહીં આ તે શું કર્યું મારા માટે હવે અછતામાં તારી જિંદગીને વિખેર કરી નાખી છે એક એક સ્ત્રી હોવા છતાં એક સ્ત્રીની વેદનાને સમજી ના શકે મને માફ કરજે બેન મેં તારા નામ રામ હું તો તમારી માફીને પણ લાયક નથી ના તારા ના પણ હું તમારી પાસે મરતા મરતા એક એક વચન માંગુ છું તમે તુલસીને મારા કરતા પણ વધારે પ્રેમ આપજો તારા અને ક્યારે દુઃખ નો અણસર નહીં આવવા દેતા રામ તારા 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 પરણે તોર પ્રિયોને પ્રીતડી આજ જાવે આજ જાવે ઉર હર ખાઈ હે નહીં તો પણ માંડ્યો કોઈનું નામ ડે